નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત કમ હોસ્ટ કુંતલ પટિયાર. ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ કુંતલ કુકિંગ ટેલ્સમાં, જે આપણે અત્યારે પહોંચી ગયા છે કાલાવડ રોડ પર આવેલા લવ ટેમ્પલની એક્ઝેક્ટ સામે, જે કહેવાય ને કે મિની ખાઉ ગલી નામે જે પ્લેસ છે, ત્યાં તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડમાં અનેક ખાવા પીવા માટે નાસ્તાથી લઈને બેવરેજીસથી લઈને અનેક એવી લારીઓ તમને અહીંયા જોવા મળે છે. તો એમાંની એક નાસ્તા માટેની આપણે જે આજનું આઉટલેટ છે, જે છે શિવ છોલે કુલચા અને છોલે ભટુરે. હવે અહીંયાની જે મેઇન ખાસિયત કહેવાય ને, તો એક એકદમ બજેટ ફ્રેન્ડલી અને એકદમ રિઝનેબલ રેટમાં ફક્ત 30 રૂપિયાથી ચાલુ કરીને તેમને અહીંયા કહેવાય ને કે ભરપેટ છોલે ભટુરે કુલચા સાથે અવનવી નાસ્તાની વેરાયટી, જેમ કે સમોસા છે અને અલગ અલગ ફ્લેવરની ચાટ છે, દરેક વસ્તુ તમને અહીંયા ખાવા મળશે. હવે શું છે અહીંની સ્પેશિયાલિટી, બીજી બધી કઈ કઈ વસ્તુ અહીંયા ખાસ વખાણવા લાયક છે અને કેવી રીતે આ દરેક વસ્તુ બને છે, એ દરેક વસ્તુ જાણવા માટે આપણે પછી જે આપણા આજના આઉટલેટ શિવ છોલે ભટુરે અને ત્યાં જઈને આ દરેક વસ્તુને એક્સપ્લોર કરીએ. ચાલો. તો આપણું આજનું જે લોકેશન છે, જે સ્ટોરને અત્યારે આપણે એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ, જે છે શિવ છોલે ભટુરે અને કુલચા, એના ઓનર અત્યારે આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલાં તો આપણે એમની સાથે થોડુંક વાતચીત કરી લઈએ અને બ્રીફમાં જે સ્ટોર છે એના વિશે ઇન્ફોર્મેશન લઈ લે. તો કાકા, સૌથી પહેલાં તો અમારી જે ચેનલના વ્યૂઅર્સ છે એમને તમારું નામ જણાવો. ઓમ પ્રકાશ પ્રજાપતિ. તો કાકા, કેટલા સમયથી અહીંયા સ્ટોર ચલાવો છો તમે? અત્યારે આપણે 5-6 મહિના થયા. 5-6 મહિનાથી અહીંયા સ્ટોર ચલાવો છો. અને નાસ્તામાં પહેલાં તો અમે બોર્ડ પણ વાંચેલું, અમારા વ્યુઅર્સને પણ બ્રીફમાં અમે જણાવેલું, પણ તમે જ રૂબરૂ અહીંયા જણાવી દો કે કઈ કઈ વસ્તુ આપણે નાસ્તા માટે અહીંયા રાખીએ છીએ. આપણે છોલે ભટુરે, છોલે પૂરી, છોલે કુલચા, છોલે રાઈસ, વેજ પુલાવ, બ્રેડ પકોડા, ઘૂઘરા, સમોસા, ટોટલી બધી વસ્તુ બનાવો. મતલબ નાસ્તાથી લઈને કહેવાય ને કે એક ટાઈપનો બ્રંચ, મિની, કે બપોરના સમયમાં જો થોડોક હેવી નાસ્તો કરવાનું મન થયું હોય તો દરેક વસ્તુ તમને અહીંયા ઇન શોર્ટ મળી જાય છે. હવે વાત કરીએ ટાઈમિંગ ની, તો ટાઈમિંગ આપણો શું રહેવાનો? આપણે સવારે 9 થી 5 વાગે. સવારે 9 થી 5, સાંજે 5 વાગે. સાંજે 5 વાગ્યા સુધી. અને ઇવનિંગ ના ટાઈમ માં? ના, સાંજના ટાઈમ માં નથી. ના, સાંજે. ઓકે, મતલબ 5 વાગ્યા સુધી જ. ઓકે, સારું. અને એની આ લોકેશન છે, બટ ઇન ડિટેલ આ એડ્રેસ જોઈએ તો શું છે આનું એડ્રેસ આપણે સ્ટોર નું? કાલાવાર રોડ, લવ ટેમ્પલ ગાર્ડન, પ્રેમબંધ ને સામે. યસ. ઓકે. હવે કાકા, તમે વાતો તો બહુ બધી કરેલી કે આટલી આટલી વસ્તુ તમે અહીંયા રાખો છો, બટ જનરલી જે કસ્ટમર હોય છે કઈ વસ્તુ ખાવાનું વધારે પ્રેફર કરે છે? આપણે છોલે પૂરી છે, છોલે ભટુરે છે, છોલે કુલચા છે, જે કસ્ટમર માંગે આપણે એ દેવાનું. આપણે સાઉથ વધારે કાના બધા નાસ્તા અમે પરફેક્ટ હોય છે. ઓકે. એટલે આમ તો બધી વસ્તુ ગ્રાહકને મનપસંદ જ હોય છે, બટ જે કહેવાય ને કે છોલે કુલચે, છોલે ભટુરે હોય છે, એ વસ્તુ ખાવાનું વધારે કસ્ટમર પ્રિફર કરતા હોય છે. પાપડ સાથે આપણે 30 રૂપિયા ખાને છોલે ભટુરે. 30 રૂપિયા જેવી નાની એવી કિંમતમાં છોલે અને ભટુરે સાથે પાપડ પણ આપો છો? શું વાત છે. સલાડ, સલાડ, મરચા, બધું. ઇવન સલાડમાં મરચા અને સલાડ ને એ બધી વસ્તુ ખાલી 30 રૂપિયામાં. કહેવાય ને કે આમ 30 રૂપિયામાં વ્યવસ્થિત તમને સારી એવી ક્વોલિટીના વડાપાઉં પણ નથી મળતા, અને નાસ્તાની પણ સેન્ડવિચની કોઈ વેરાયટી તમને અવેલેબલ નથી હોતી. પણ 30 રૂપિયામાં ઓલમોસ્ટ તમારું પેટ ભરીને અહીંયા તમને છોલે ભટુરે મળે છે, સાથે પાપડ, સાલેડ, મરચા, દરેક વસ્તુ પણ અહીંયા કોમ્પ્લિમેન્ટરી મળે છે, એ ખરેખરમાં ખૂબ સારું કહેવાય. હવે કાકા, વાતો તો બહુ બધી થઈ ગઈ, હવે અમારા માટે કઈ વસ્તુ અમને સર્વ કરો છો એમને જણાવી દો. છોલે ભટુરે એક કે કુલચા, તમે કઈ વસ્તુ તમને ખબરો? છોલે ભટુરે લગાવી દો. છોલે ભટુરે લગાવી દો. ચલો, તો તમે જોઈ શકો છો આપણા કાકા છે અત્યારે ગરમા ગરમ ભટુરે અને છોલે આપણા માટે પ્લેટ કરી રહ્યા છે, એ પણ આપણે.
તો તમે જોઈ શકો છો એ પ્રમાણે મસ્ત મજાની છોલે કુલચાની આપણી પ્લેટ આપણી સર્વ કરવા સર્વ થઈ ગઈ છે અને આપણે ટેસ્ટ કરવા માટે એકદમ રેડી છે. 30 રૂપિયા જેટલી મામૂલી રકમમાં તમે કહો ને કે બે ઓલમોસ્ટ બિગ સાઇઝના તમને ભટુરે મળેલા છે, સાથે સાથે એક સિંગલ પ્લેટ જેટલા છોલે છે, ટામેટા અને ડુંગળી સાથે મરચા અને લીંબુવાળું સેલેડ છે, અને પાપડ અને છાશ એ કોમ્પ્લિમેન્ટમાં. કહેવાય ને કે એકદમ ભરપૂર નાસ્તા માટેનો ઓપ્શન છે. એકવાર ખરેખર તમે અહીંયા આવો છો તો આ છોલે કુલચે ટ્રાય કરવા જેવી વસ્તુ છે. હવે વખાણ તો આપણે આ રીતે તો બહુ બધા કરેલા, હવે ટેસ્ટ વાઇઝ આ છોલે કુલચે કેવા છે એ પણ આપણે જોઈ લઈએ. તો એક બીજી એક ખાસ વસ્તુ છે કે એકદમ પતલા એવા તમને અહીંયા જે કુલચા છે ભટુરે છે સોરી એ મળશે. બાકી ઘણી જગ્યાએ તમને કહેવાય ને કે ભટુરાનું જે બીજું પડ હોય છે ને એક એકદમ કડક ને આમ બહુ એકદમ થીક હોય છે, બટ અહીંયા તમને એકદમ ફ્લફી ટાઈપના તમને અહીંયા ભટુરે છે જે જોવા મળશે. ઉપરથી અહીંયા કાકાએ કીધું કે જે કસ્ટમરની ચોઈસ હોય એના અકોર્ડિંગ તમને ઉપરથી પનીર અથવા તો ચીઝનું ઓપ્શન પણ મળે છે, અને બંને જોતું હોય તો બંને પણ કાકા તમને ઉપરથી આ રીતે શ્રેડ કરીને નાખે છે. 30 રૂપિયામાં આટલી ફેસિલિટી કહેવાય ને કે બહુ જ સારી કહેવાય છે. હવે ટેસ્ટ વાઇઝ આ છોલે અને કુલચે કેવા છે એ પણ આપણે જોઈ લઈએ. એકદમ લિમિટેડ સ્પાઇસીસ યુઝ કરેલા છે છોલેમાં, બટ છોલે જે કહેવાય ને કે ટેસ્ટમાં પ્રોપર હોવા જોઈએ એ જ ટાઈપના છોલે અહીંયા તમને ટેસ્ટમાં લાગે છે. આમ તો અત્યારે આપણે શૂટિંગમાં કહેવાય ને કે થોડા લેટ આવેલા છે, પણ જો તમે થોડા વહેલા આવો તો કાકાએ કહેલું એ પ્રમાણે આપણે જે છોલે છે તેની લાઈવ મેકિંગ પ્રોસેસ પણ અત્યારે જોઈ શકો છે. બટ બ્રીફમાં કાકાએ અગાઉ જણાવેલું એ પ્રમાણે કે જે છોલેમાં ઇન્ગ્રીડિયન્ટ એડ કરેલા છે, આદુ છે, લસણ છે, સાથે એક અલગ ટાઈપની પ્યુરી છે, અને જે સ્પાઇસીસ યુઝ કરેલા છે દરેકનો એકદમ સારો એવો ટેસ્ટ આવે છે. તો ઇન શોર્ટ જ્યારે ટેસ્ટને એનાલાઇઝ કરવાનું થાય ત્યારે કહેવાય ને કે એકદમ માપે મળતો એનો ટેસ્ટ આવે છે. એટલે હવે તમે હિસાબ કરો ને કે ફક્ત 30 રૂપિયા જેટલી એકદમ નાની એવી રકમમાં બે મીડિયમ સાઇઝના ભટુરે છે, સાથે એક સારી એવી ક્વોન્ટિટીમાં છોલે છે, સેલેડ છે, છાશ અને પાપડ, આવું સરસ એવું કોમ્બિનેશન ખરેખર એક વખત ટ્રાય કરવા જેવું છે. જો તમે અહીંયા કાલાવડ રોડ પર પ્રોપર અહીંયા નાસ્તો કરવાનું મન થતું હોય તો એક વખત જરૂરથી આ જગ્યાની મુલાકાત લેવા જેવી છે. તો આપણું આજનું જે આઉટલેટ છે જે છે શેવ છોલે કુલચે અને ભટુરે એના એક કસ્ટમર અત્યારે આપણી સાથે જોડાયેલા છે, આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. સૌથી પહેલા તો અમારી જે ચેનલના વ્યુઅર્સ છે એમને તમારું નામ જણાવો. હા, મારું નામ પૂજા ત્રિવેદી છે, હું અત્યારે સ્ટડી કરું છું, મારે LLB રનિંગ છે. અને અહીંયા તમે ક્યાંના કસ્ટમર છો અને કઈ વસ્તુ? અમે તો લગભગ અહીંયા જ બધું ખાવા આવીએ છીએ, બ્રેડ પકોડા છે, છોલે ફૂલચા છે, બધું અમે અહીંયા જ ખાવા આવીએ છીએ. બહુ મસ્ત મળે છે, સરસ મળે છે. નાસ્તાની ઘણી બધી વસ્તુ છે, જેમ કે તમે કીધું કે બ્રેડ પકોડા છે, ઘૂઘરા, સમોસા, બધું સરસ મળે છે. એમ કે તો કઈ વસ્તુ વધારે ખાવાનું તમે અહીંયા પ્રેફર કરો? હા, પકોડા. હા, ઓકે, થેન્ક યુ. ઓકે, થેન્ક યુ. સો ફ્રેન્ડ્સ, આ હતી આપણી આજની ડેસ્ટિનેશન અને આજનું આપણું કહેવાય ને કે રાજકોટનું એકદમ યુનિક એવું ફૂડ. તમને આ વિડીયો કેવો લાગેલો છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ.